Özel muhtarım, acı cimaro main bir şey çi. Eçi valide. Ben hu Amirul Mu'min aleyhisselam ni hadis madde nazar rakhi same rakhi ane hu validein nati keto hu validein kaun chu validein nati Amirul Mu'min aleyhisselam kahyu chhe ke har shakhsna ane har mu'minana tran ma baap hoy chhe ek e ke jena thaki ane janam malyo khuni rishto e tamara ma baap chhe bija chhe ke je alim edine tamne ilm ata karyo je ilm thaki tame allah ni pehchan thai e jene tamne wahdaniyat jene tamne ehkam tamne furu tamne sikhavya e alim edin chhe e tamara ma baap chhe ane trija ke je loko e potani dikriyo ne sajavi pali moti kari badu aapyu education aapyu badu kariyo jyare emne kaam aavi shake jyare fakhr ni manzil upar loga ni beti aavi to emne tamne dei didi ki aa beti tamne ata kare chhe ki tame temni sare tamari zindagi sukhma pasar karo ane tamne je pan tamne enjoyment levo hoy tamne leo chhe yani ke tamari baira yani tamara sasra yani tamari sasu ne sasra e pan tamara maa baap chhe imam ali alaihi salam no kol chhe mane ayarati khama pan amara london ma to fashion chhe mane kese Shams bhai, Shams uncle, please find mare maharaj tame aato faro chho to duniya ma koi chokra hoy to same barabar chhe bahut sari je chhe jihad chhe jevi rita apne yo jitla apne yawano jaldi shadi kare e kaum vaste fakhr chhe ane guna thi guna no bachav chhe moto aa to jihad jihad je vastu chhe ane vadino no to aa kaam hovu joye matchmaking mukesh choye chokro chhe mara gas kari gayo to banelo chhe aa chhe પણ ફ્રેન્ચી બોલે છે કેમ ફ્રેન્ચી તો મને આવડે છે પણ એ કયો શમ્સભાઈ એની સાથે ગાર્બેજ બિન્સ કેટલા છે કચરાના ડબ્બા કેટલા છે મેં કીધું આ ગાર્બેજના ડબ્બા શું છે આ કોઈ તમારી કોમ્પ્યુટર લેંગ્વેજ છે શું એ કે ના કેટલા ગાર્બેજ બિન્સ સાથે છે મેં કીધું ગાર્બેજ એટલે કે મા બાપ સાથે છે બેન સાથે છે જેની શાદી ન થઈ હોય આ છે અરે શું વાત કરો છો એ કે મા બાપ સાથે હોય તો મને આ છોકરા દેખાય ચાલો મેં કીધું કે મા બાપ નથી સાથે ગાર્બેજ બિન્સ જે છે ને એ લોકોની જગ્યા છે પોતાની તો બીજો સવાલ મને કરશે શું કરશે કે એ મા બાપનું સાંભળે છે મા બાપનું સાંભળે છે બસ જ્યારે આ આવી તો મેં કીધું મા બાપનું સાંભળે છે તો મેં કીધું આજનો એક વિષય આ વાલિદૈન પર હું લઈ આપણી જે જિંદગી છે પહેલા તો હું જો તમને સવાલ કરું કે આપણે બધા બુઝુર્ગો નવજવાન બધા એવી મહેફિલમાં બેઠા છે કે જ્યાં કોઈ ક્વોલિફિકેશનની જરૂર નથી બુઢા છે જવાન છે એજ્યુકેટેડ છે અનએજ્યુકેટેડ છે બધા રંગના છે બધા એજના છે બધા શું તમે કોઈ સ્કૂલમાં જશો કે તમારી ઉંમર શું તો આ ક્લાસમાં નાખશે તમારું એજ્યુકેશન શું છે તો અહીંયા નાખશે તમને યુનિવર્સિટીમાં જવું તો આ ક્વોલિફિકેશન આ એક વાહિદ અહલુલ બૈતની યુનિવર્સિટી દુનિયામાં જે કોઈ ફિરકા પાસે નથી જ્યાં કોઈ એજ્યુકેશન ક્વોલિફિકેશન જરૂર નથી ઇલ્લા મોહબ્બત અહલુલ બૈત અને જે લોકોને મોહબ્બત અહલુલ બૈત નથી હોતી આવી મહેફિલમાં આવીને એ લોકોને પણ આવી જાય છે હમણાં ગઈકાલે જ અમે જિક્ર કરતા હતા એક એક છે ને મારો સરદાર ફ્રેન્ડ એક એક હતો પારસી ઇન્શાલ્લાહ આપને પછી વાત કરશું ને પણ આ છે અહલુલ બૈતની મહેફિલ અહીંયા જે છે અહીંયા જે અખલાકી છે જો હું અહીંયા આવીને તમને ખાલી ઇમામ હુસેનનું આપણે જો રોવા આવીએ ને માતમ કરીને જો ચાલ્યા જાય અને આપના અખલાકને જો આ મહેફિલમાં જો ન બદલી શકે તો આપણે ઇમામ હુસેન સૈયદ શહદા ઉપર અને શહદા કરબલા ઉપર અને અહીંમાં ઉપર આપણે ગેરઇન્સાફ કર્યો છે આ અખલાકી સ્કૂલ છે આ તરબિયત ખાનો છે આ મદ્રેસા છે તો હું તમને સવાલ કરું કે તમે બધા આવ્યા છો અહીંયા તમે તો શો જવાબ નથી આવ્યા ને તમે શું કરવા આવ્યા છે સવાબ લેવા સાચે સવાબ અમને સવાબ મળશે સવાબ એટલે શું સવાબ એટલે અમારો એ સામાન છે સવાબ એ બેગેજ છે સવાબ એ તમારું બેગેજ છે કે અમને નજાત તરફ લઈ જશે ઠીક છે તો આપણે અહીંયા બેઠા છે શું કરવા નજાત વાત નજાત વાસ્તે વસીલા છે એ આપણે હમણાં જિગર પાંચ મિનિટ પછી કરશું તો આપણે ખાલી નજાતની આપણે નજાત જોઈએ છે આ
ઇન્સાની સફર છે એના બે ભાગ છે તમે એક ભાગ વાસ્તે આવ્યો છો કે નજાતની આપણે જ્યારે કહીએ છીએ ઇન્ના લિલ્લાહી વ ઇન્ના ઇલૈહી રાજીઉન તમે આયા છો વ ઇન્ના ઇલૈહી રાજીઉન વાસ્તે આપણે બધા બેઠા છે નજાત વાસ્તે બેઠા છે પણ આપણે ઇન્ના લિલ્લાહીને ભૂલી જાય છે યાની ઇન્સાની સફર બે ભાગમાં છે આ અડધો ભાગ છે અડધો ભાગને ઉપર અમલ કરવાથી કામ નહીં આવે યાની આપણે શું ભૂલી જાય છે આપણે આપની જે શરૂઆત છે ઇબ્તિદા છે વજૂદ છે એને ભૂલી જાય છે કે આપણે એક્ઝિસ્ટન્સમાં કેવી રીતના આવ્યા એક્ઝિસ્ટન્સમાં બધાને ખબર છે કે અલ્લાહે જ્યારે મિટ્ટી લીધી ને આદમનો પુત્રો બનાવ્યો અને બીબી હવાનો પુત્રો અને એની અંદર એને પોતાની રૂહ નાખી યાની કે એક જેટલી પસ્ત ચીજ મળે જેટલી પસ્ત રીતે એક ગારો હતો ગારો લીધો ગારો કે છે આપણે ગારો એને ગારાને લઈ કિચડને લઈ ને એની અંદર એની રૂહ નાખી યાની ઇસ્લામની જે ઇબ્તિદા છે એટલી પસ્ત છે એટલી નીચે છે એક છે ને ગારામાંથી છે પણ જ્યારે એ ગારાની અંદર અલ્લાહ સુબહાનહુ વ તઆલાની રૂહ દાખલ થઈ ગઈ તો એ ઇન્સાનની અંદર એક મુકદ્દસ ચીજ યાની ઇન્સાન ફરિશ્તો પણ બની શકે છે અને શૈતાન પણ બની શકે છે આ ઇન્સાન પણ પહેલા જ્યારે ક્રિએશન કરી હખલ કરી તો બે ચીજ કોણ હતી આદમ અને હવા અને પછી ત્યારબાદ ઇન્સાનને કહ્યું કે ઇન્સાન મેં તને પેદા કર્યો છે બે વસીલા છે તારી જે વજૂદ છે એ બે વસીલા છે અને તારી જે નજાત છે એ પણ બે વસીલા કીધા છે આ વસીલો શું છે આ વસીલો છે મા બાપ વજૂદ કા વસીલા હે વાલિદૈન હવે આ વસીલા કેવો છે કે તમે જો એક ને લઈ લીધો અને બીજાને ભૂલી જશો તમે કહો કે આ મારી માં છે મને બાપ નથી ખબર કોણ છે તો દુનિયામાં તમે રુસવા થઈ જશો તમે બે આબરૂ થઈ જશો અને માં ખબર છે બાપ નથી ખબર એક વસીલાથી જ્યારે તમારી વજૂદ નથી થતી તો તમારી નજાત એક વસીલાથી નહીં ચાલે એટલે રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ ફરમાવ્યું છે તમારી ઇબ્તિદા એક વસીલાથી તમે રુસવા થઈ જશો બે આબરૂ તમારી આબરૂ બાકી નહીં રહે સમાજની અંદર તો યાદ રાખજો કે ત્યાં પહોંચતા કયામતમાં પહોંચતા તો તમને ત્યાં નજાત નહીં મળે એક વસીલાથી જો કુરાન લઈ લીધું ને અહલે બૈતને મૂકી દીધું એ અહલે બૈતને લઈ લીધું ને કુરાન મૂકી દીધું તો તમે ત્યાં પણ રુસવા થશો નજાત વસીલા બે છે વજૂદના ઇબ્તિદાના શરૂઆત હવે એ વસીલાનું શું કહે છે અલ્લાહ અને નજાતના વસીલા શું કહે છે આજે આપણે કુરાનથી વાત કરી કારણ કે આપણા બુઝુર્ગોએ કહ્યું અમારી લે કુરાન કાફી છે હું કહું છું કુરાન કાફી નથી આપણા વાળા કહે છે અમારા વાસ્તે અહલુલ બૈત કાફી છે હું કહું છું અહલુલ બૈત કાફી નથી યાદ રાખો તમારી કોઈ પણ મહેફિલમાં કોઈ પણ મજાલિસમાં તમને જો ઇમામ હુસૈન અલી સલામને શહદાને જો રાજી કરવા હોય આ હદીસે કિસ્સા તો તમારી નજાત વાસ્તે છે પણ એ લોકોને ખુશ કરવા હોય અને દુનિયાના મોઢા પર જો તમને છે ને તાળા મારવા હોય અને તમને જો આખિરતની અંદર જો તમને નજાત ખપતી હોય તો પહેલા તમારી મહેફિલ શરૂ કરો તિલાવતે કુરાનથી તાકે દુનિયા જોઈ લે કે આ મેમ્બર ઉપરથી પહેલા તિલાવતે કુરાન અલ્લાહનો કલામ પહેલા એની તિલાવત થાય છે પછી આનું થાય છે ઝિક્ર હુસૈન પણ એ પણ તમે યાદ રાખજો આ મારું એક મોઝુ છે કારણ કે આપણે પોતાની અંદર આપણા અહલુલ બૈતના દુશ્મન આપણા મઝહબે અહલુલ બૈતના દુશ્મન આપણે પોતે જ છે આપણે પોતે જ ફાટા જિહાલતની દોરની અંદર આપણે કહે છે એક ગીરો થઈ જાય છે એક ગ્રુપ થઈ જાય છે કે નમાઝી થઈ જાય છે એક ગ્રુપ થઈ જાય છે માતમી થઈ જાય છે આ પણ નથી સહી આ પણ નથી સહી બેનું મિલન જો હોય તો તમને નજાત મળશે નમાઝ હશે પણ અઝા નહીં હોય તો તમને કારણ કે યાદ રાખો કે આ નમાઝ આજે બાકી છે અઝા ના ખાતી આ નમાઝ બાકી છે ઇમામ હુસૈન ને એને બચાવી છે આ જો બચાવી છે તો બીબી ઝૈનબે બચાવી છે આ જે જુમાના જે ખુતબાત જે બચાવ્યા છે બીબી ઝૈનબે બચાવ્યા છે જો હુસૈન ન હોત તો નમાઝ ન હોત ઝૈનબ ન હોત તો ખુતબા ન હોત આ ઇલોકાના તસદ્દુકે આ નમાઝ બાકી રહી છે અને નમાઝી તમે એ પણ લેજો કે નમાઝ ખાલી તમને કામ નહીં આવે અને એ માતમી તમે માતમ યા હુસૈન કહીને જેટલા તમે મરશે
ગયા તમને જેટલા ઘટરે ઘટરે રાખો જો તમે નમાઝ તો ચૂકી ગયા તો હરામ છે તમારા વાસ્તે આ માતમ કરવું જો તમને એમ છે કે આખી રાત માતમ કરવાથી સુબહની નમાઝ કઝા થઈ જશે નમાઝ વાજિબ છે તો હરામ છે તમારા પર બહેતર છે કે ઘરે જઈને સૂઈ જાઓ નમાઝના વખતે તમે ઉઠો તો તમારી નમાઝ વખતે અને તમને ગુનાહથી બચાવશે આ તમે ગુનાહથી નહીં બચાવે તમારો શુકર કરે કોને ખિતાબ કરે છે આ આયત જે છે શરૂ થાય છે સૂરે લુકમાનની એ કહે છે અલ્લાહ સુબહાનહુ વ તઆલા સૂરે લુકમાનની 14મી આયત છે આ કિતાબ કરે છે બધા ઇન્સાનોને ખાલી મોમિનોને ને કારણ કે મુસલમાનો પર તો એક આયત નથી કુરાનની કુફાર વિશે છે મુનાફિક વિશે છે પણ કોઈ દેશ યાયુલ મુસ્લિમુન નથી કીધું યાયુલ કાફિરુન કીધું છે મુશ્રિકુન કીધું છે મુસલમાન શા માટે કઈ કરે તમે કીધું મુસલમાન મોમિન પણ હોય શકે મુનાફિક પણ હોય છે તો જો આયત આવી છે તો યા અયુહ અલ્લઝીન આમન મુસલમાનો પર ઈમાન અને મુસલમાન ને મોમિન માં ઇસ્લામ મુસલમાન ને મોમિન માં જમીન આસમાન નો ફર્ક છે બિસ્મિલ્લાહ રહમાન રહીમ શું કહે છે વબશૈનલ ઇન્સાન આ ઇન્સાન વાસ્તે છે અને અમોએ મનુષ્યને તેના મા બાપના સંબંધમાં આ કારણે કે તેની માએ દુઃખ ઉપર દુઃખ સહન કરી તેને ગર્ભમાં રાખ્યો અને પેદા થયાના બે વર્ષ બાદ તેનું દૂધ ચૂક્યું આ મા પછી શું કહે છે આ હુકમ કર્યો કે તું મારો આભાર માન મારો શુક્ર માન તું મારો આભાર માનનારો થા અને તારા માતા પિતાનો પણ છેવટનું પાછું ફરવું છે મારી જ તરફ જો શુકર કર મારો શુકર કર અને તારા મા બાપનો શુકર કર પછી યાદ અપાવે છે કે યાદ રાખજો કે તમને તમને મારી પાસે પાછું આવવાનું છે ઇન્ના લિલ્લાહી વ ઇન્ના ઇલૈહી રાજીઉ તો જ્યારે ઇન્ના લિલ્લાહી નો જિકર કરે છે તો વ ઇન્ના ઇલૈહી રાજીઉ યા ઇન્ના લિલ્લાહી વ ઇન્ના ઇલૈહી રાજીઉ નું પણ કરે છે પણ અહીંયા વસીલો વ ઇન્ના ઇલૈહી રાજીઉ નો જિકર નથી કર્યો અહીંયા ખાલી ઇન્ના લિલ્લાહી પણ યાદ દેરાવે છે કે જો તમારો શુકર યાર અલ્લાહનો શુકર કરો અને મા બાપનો શુકર ન કરો તો તમે ખોટમાં છો બીજી એક આયત છે બીજી આયત છે કે જે છે ઇબાદત ઇબાદતની કહે છે સૂરે બની ઇસરાયલ બની ઇસરાયલે શું કર્યું કે વકઝા રબ્બુકા અલ્લા તઅબુદુ ઇલ્લા ઇયાહુ તું કોઈ નહીં અને તારા પરવરદિગારે તદ્દન છેવટનો હુકમ આપી દીધો છે શું કે તમે તેના સિવાય બીજા કોઈની ઇબાદત કરો નહીં વબિલ વાલિદૈની ઇહસાન અને મા બાપ સાથે નેકી કરતા રહો પહેલા કહ્યું કે મારો શુક્ર કરો અને તમારા મા બાપનો શુક્ર કરો જ્યાં શુક્ર છે ત્યાં મારો અને મા બાપનો શુક્રનો એક મકામ પર રાખી દીધો પણ ઇબાદત આવી ઈ કહે છે જો ઇબાદતની અંદર તમે શિર્ક ન કરતા પણ ઇબાદતની જે મંઝિલ ઉપર ઇબાદતની જ્યારે વાત કરી તો કહે છે કે ઇબાદત એ મંઝિલ છે કે ઇબાદતમાં શિર્ક ન હોય અગર જો શિર્ક હોતે તો હું તમને કહેત કે તમારા મા બાપની ઇબાદત કરો કારણ કે મને શિર્ક હું કોઈ દિવસ હું જેને હરગિઝ જે શિર્ક કે કરશે એ હું બરદાશ્ત નહીં કરી શકું એના વાસ્તે કહ્યું કે મારી ઇબાદતની મંઝિલ ઉપર છે તમારા મા બાપ સાથે અહેસાન કરો હવે સમજ પડી કે ઇબાદત ક્યાં છે અને મા બાપની અહેસાન શું છે અને શુક્ર ક્યાં છે મંઝિલ એક છે કોની અલ્લાહનો શુક્ર પણ બીજી આયતમાં તમને ચોખ્ખું કહી દીધું છે શું કીધું છે બીજી આયતની મા બાપની અંદર કે સૂરે અનકબૂતની અંદર કહે છે અમોએ મનુષ્યને પાછો જ્યાં વાત આવી શુક્રની નહીં તો શું કીધું મનુષ્યને ઇન્સાનને પણ જ્યાં ઇબાદતની વાત આવી તો યા અયુહ અલ્લઝીના આમનુ થશે ત્યાં શું આવી અહીંયા અમોએ મનુષ્યને તેના મા બાપ સાથે નેકીથી વર્તવાની આજ્ઞા કરી છે
પણ જો તેઓ ઉપર જબરજસ્તીથી જબરજસ્તીથી જો તમને કહે કે તમે અલ્લાહની જાત પર તમે શિર્ક એનો શરીક તમે પેદા કરો یعنی کہ کوئی تم نے احکام تھی حلال احکام تھی واجبات احکام تھی اگر تمہارا ماں باپ تم نے روکے تو تمہیں اینی عبادت تمہیں اینو نہیں مانتا پچھی بھی جائز میں کہے چھے کہ جو تمہارا دکرا ہو جو تم نے کہے سو کہے کہ ایم کرو کہ تمہیں لوگ کو سو سمرو چھے تمہیں کہ ہم نے قبر تھی دیلا ہو چھے قبر تھی دیلا ہو چھے ماں باپ نے کیا چھے سو تھا بانے چھے તે એ લોકોને મૂકી દો તમે એવા બેટાઓને એવા દીકરા એવી ઔલાદને મૂકી દો એ લોકોનું હશર શું થશે એ લોકો જોઈ લે શકે પણ અહીંયા તમને કહી દીધું કે ઇબાદત કરો ઇબાદતની મંઝિલ ઉપર જ્યારે થઈ ગઈ જ્યારે વાત આવી ગઈ કે ઇબાદત કરો ઇબાદત પછી શું કહે છે તમને કે અગર તેઓ પહેલાં શું કીધું કે મારી ઇબાદત કરો અને મા બાપ સાથે નેકીમાં નેકી કરો પછી આયત આગળ જાય છે આયત કહે છે શું કહે છે અગર તેઓ બંને અથવા એક બંનેમાંથી એક તમારી સામે વૃદ્ધાવસ્થાથી બુઝુર્ગ થઈ ગયા બુઢા થઈ ગયા છે એ લોકો એ બુઝુર્ગીની ઉંમરમાં પહોંચી જાય અને કોઈ કારણે તમારા ઉપર ક્રોધ ભરાય ગુસ્સો કરે યા તો તમે કહો છો ને શું કહે છે તમે ખબર ને આમ ઇંગ્લિશમાં કહે છે સિનાઇલ થઈ ગયો છે મારા બાપાને અરે બુઢો થઈ ગયો છે સિનાઇલ થઈ ગયો તો કે એ પણ સિનાઇલ થઈ ગયા હોય કે ક્રોધે ભરાય તો તમે શું કરો કે તમે તો તમને એમની સામે ઓફ કરવાની રજા નથી આ છે લહુમા ઉફેન તમને ઓફ કરવાની આંખ તો આપે તો આંખ ચડાવીને સુને તો શું બોલા પાછો બોલો તમને દેખાડો હમણાં ગાડી મૂકીશ તમને ઘરમાંથી ઓફ કરવાની તમને રજા નથી તેમજ તેમને તમે તરછોડી પણ નથી શકતા મા બાપ તરછોડી નથી શકતા હવે આ થઈ ગયું તો પહેલા હું એક આયત કહી લઉં કે તમે નન્ના જાત શું છે પછી આપણે પાછા મા બાપ ઉપર પાછા આપને આવી જાય શું છે અહીંયા આયત જે છે ઇબ્તિદાની મેં વાત કરી તો આપણે નજાતની જે નજાતની આયત એક જ દીધી છે બહુ ઘણી આયત છે યા અય્યુહલ્લઝીના આમનુ નજાતની વાત આવી તો આમનુ આવી ઇબ્તિદાની આવી બધા ઇન્સાન કારણ કે અલ્લાહ બધા ઇન્સાનને બનાવ્યો છે જેટલા મનુષ્યને બનાવ્યો છે તમારા ઉપર મા બાપનો શુક્ર કરો એના ઉપર અહેસાન કરો એના ઉપર ગુસ્સે ન થાઓ એને ઉફ ન કરો એને તરછોડો ને આ બધા ઇન્સાન ઉપર છે હવે જે નજાતની વાત આવી તો આવી ગઈ વાત ક્યાં વાત આવી યા અયુહલ્લઝીના આમનુ અતીઉલ્લાહ વા અતીઉર રસૂલ વા ઉલિલ અમ્રિ મિનકુમ અગર આ આયતને આપણે સમજી લીધી આ આયતનો સમજાવવાનો એક તરીકો છે જ્યાં જ્યાં આ અતીઉલ્લાહ વા અતીઉર રસૂલ અતીઉલ્લાહ વા અતીઉર રસૂલ જ્યાં રસૂલ પછી ઉલિલ અમ્ર યાની બીજા વસીલાનો જિક્ર થયો છે યાની કે રસૂલ અને ઇમામ આ છે ઉલિલ અમ્ર રસૂલ તો રસૂલ છે ઉલિલ અમ્ર છે આપના ઇમામ નહીં કે જે હુકમદારો જે હોય છે અમારા ત્યાં હોય પાસે દુઆ માંગે છે જે હુકમરાનો હોય કોઈ પણ હોય જેવો હોય શરાબી હોય ઉલિલ અમ્ર નહીં જે તમે હાલની વાત કરી એ તો ઉલિલ અમ્ર પણ નથી ઉલિલ અમ્ર એ છે ખાલી અને ઉલિલ અમ્ર એ છે કે ઇમામ જ્યારે ગઈબતની અંદર છે તો એના ઉલિલ અમ્ર એના નાયબ છે અગર એ નાયબ તમને હુકમ દઈ દે કે કોઈ ચીજ હરામ છે તમારો બાપ પણ હોય હરામ છે એની સાથે રિશ્તો તોડી નાખો કારણ કે ઇમામની જગાએ છે આ હુકમ છે ઉલિલ અમ્ર એ છે હુકમરાનો નથી તમે એ લોકોની અંદર શક ન કરો જે નાયબ ઇમામ છે પણ એ માસૂમ નથી મને કીધું તમે કીધું આને બધી માસૂમીન હોય છે પણ એ માસૂમ ના નાયબ છે
માસૂમ કોઈ જેવા તેવા નાયબને નહીં કરે ભાઈ એ તો આપણે છૂટ્યા છે ક્યારે છૂટ્યા આપણે આ ઇમામ ગઈબત થી એમ ગઈબત માંથી એનું જે છે નિઝામ છે એ ચાલુ રાખે છે તમે ઉલિલ અમ ચાલો આ છે ને એક વાત આવશે તકલીફની આપણે પછી વાત કરશું પણ આ છે ઉલિલ અમ પણ હું શું કહેવા માંગુ છું જ્યાં વાલિદૈનનો ઝિકર થયો છે કુરાનની કોઈ પણ તમે આયત લઈ લો જ્યાં પણ જ્યાં કીધું છે કે તમારી ઇબાદત કર તો સાથે સાથે વાલિદૈનનો ઝિકર થયો છે જ્યાં તું શુકર કર અશકુર લી વલી વાલિદૈક યાની એક કે યાની કાં ત્યાં કોઈ તફાવત નથી એમ ના કીધું અશકુર લી વ અશકુર વલી વાલિદૈક અશકુર લી નહીં અશકુર લી વલી વાલિદૈક ના કીધું અશકુર લી વ અશકુર લી વલી વાલિદૈક એક જ અશકુર લી અંદર પોતે અલ્લાહની જાત અને વાલિદૈન આવી ગયા તું મારી ઇબાદત કર અને તારા મા બાપ સાથે અહેસાન કર તું ત્યારે એક જ એની અંદર આવી ગયો પણ જ્યારે નજાત વાસ્તે થાય છે દો વસીલાનો જ્યારે ઝિક્ર થાય છે તો કે છે અતીઉલ્લાહ પછી પાછો વા અતીઉર રસૂલ વા ઉલિલ અમ્ર યાની બે ફેરે અતીઉલ્લાહ અને અતીઉર રસૂલ ફર્ક થઈ ગયો જેટલો ફાસલો મા બાપ અને અલ્લાહનો જેટલો કરીબ ફાસલો છે એટલો ફાસલો નજાત વાસ્તે પણ આ વસીલાની અંદર એક ફાસલો પેદા કરી લાગ્યો છે કે હું તમને ખાલી દેખાડવા માંગુ છું કે આ મા બાપની અહેમિયત શું છે મા બાપનો દિલ દુખાડો તમને કોઈ ઇમામ તમને તમારી હાજત વાસ્તે તમને મદદ નહીં કરે અને મારો ફેસલો તો એ છે કે જે મા બાપનો દિલ દુખાડતો હોય જે મા બાપની નાફરમાની કરતો હોય જે મા બાપનો રિસ્પેક્ટ ન કરતો હોય જે મા બાપને તિચકારતો હોય એને તમે દોસ્ત જ ન રાખો જે મા જેને ગોખમાં 9 મહિના રાખી ને છાતીમાંથી દૂધ પીરાવ્યું છે એ માની સામે અગર એ મોટા અને ક્રોધ થઈ શકે છે તો તમે શું છે તમે શું કર્યો છે નથી તો એને જન્મ આપ્યો નથી કાંઈ આપ્યો નથી કોઈ રિશ્તો તો એ મા બાપ સામે થઈ શકે છે તો તમારી દોસ્તીમાં તમને શું ભરોસો આવા દોસ્તો દોસ્ત જો તમને ગોતવાય તો એને પહેલા પૂછો મા બાપ કેમ છે જે દોસ્ત તમને કે મારા બાપ ના ખસી ગયા છે કે મારી માં આ કરે છે કે મારી માં શું સમજે છે કે એને કે ખુદા હાફિઝ ખુદા હાફિઝ તારું મારું કામ નથી ઇમામ જૈનુલ આબિદ અલી સલામ ફરમાવે છે કે તમને કહ્યું છે કે શુક્ર કરો વાલિદૈનનો શુક્ર પણ તમે એ શુક્ર નો તમે એનો જે એને જે તમારા ઉપર જે અહેસાન કર્યું છે એનો તમે અહેસાન કદી નહીં ચૂકાવો ચૂકાય છે શા માટે જેવી રીતના અલ્લાહ સુબહાન વ તાલાનો અહેસાન તમે કદી નહીં ચૂકાવો કારણ કે અલ્લાહ સુબહાન વ તાલા ઇબ્તિદાથી છે હૈયુલ્લાહ પહેલેથી છે યાની એનો અહેસાન તો આપણે ચૂકાવી જ નથી શકતા કારણ કે શા માટે અહેસાન ની અંદર એની પહેલ છે સૌથી પહેલે તો તમારા મા બાપે પહેલ કરી છે અહેસાન ની અંદર એનો શુક્ર તમે કરી શકો છો અહેસાન નથી કહે છે આ એક કુરાની ફલસફો છે ઇમામ સજ્જાદ અલૈહિસ્સલામ તવાફ કરે છે મેં કેટલા વાગે ચાલુ કરી હતી ભાઈ મેં મને યાદ નથી કેટલા વાગે હું અહીંયા બેઠો હતો મેમ્બર ઉપર કેટલા વાગે 7:20 સલવાત ઇમામ તવાફ કરે છે હાજી એક જવાન આવ્યો એના ઉપર પીઠ ઉપર કઈ બાર છે ઇમામને સલામ કરે છે અસલામ અલેકુમ યા ઇમામ આજે મારા ઉપર આજે બોજ છે આજે ગઠડી છે એ ગઠડી નથી એ મારી માં છે અપંગ છે હા ગુંગી છે બેરી છે કઈ બાન નથી શું કરે છે નવરાઉં છું દોરાઉં છું કપડાં પહેરાઉં છું ચાવીને ખાવાનું આ મારી ત્રીજી હદ છે કેટલા મિલો 700 મિલો થી હું માઇલ થી હું દૂર આવીને મારી માને મેં આ ત્રીજી હદ પડાવી છે યબ્ન રસૂલલ્લાહ મને બતાવો મેં મારી માનો હક અદા કર્યો ઇમામ કહે છે જરૂર કર્યો બેશક કર્યો પણ તને જાણવું છે કેટલો હક અદા કર્યો એને કીધું નહીં એ બતાવો મને તો એમ કે મેં વધારે કર્યો છે કે નહીં તારી માના પેટમાં
જ્યારે તું તારી માના પેટમાં હતો અને તારી માએ જ્યારે તને જે તારો જે બાર તારો જે બોજો ઉપાડીને ચાલી રહી હતી એને જે ત્રણ શ્વાસ જે લીધા હતા ત્રણ શ્વાસ એનો હક તે અદા કર્યો છે આ ત્રણ હાથ ત્રણ શ્વાસ ઇમામ શું વાત કરો છો ત્રણ શા માટે એક કે ફર્ક હતો તારી સેવામાં અને એની સેવામાં ફર્ક હતો જ્યારે તું તેના પેટમાં હતો તેના શિકમમાં હતો તો એ માલિક પાસે તારી હયાતીની દુઆ કરતી હતી કે માલિક મારો બચ્ચો સહી સલામત હયાત પેદા થાય અને એને બાકી રાજે અને એની ઉંમર તું વધારજે તું જ્યારે એનો પ્રહસાન કરી રહ્યો છે તું દુઆ કરી રહ્યો છે કે માલિક મારી માને જલ્દી આમાંથી છોટા એની પરવરિશ ને તારી તરબિત પરવરિશ સેવાની અંદર જમીન આસમાન નો ફર્ક છે આ માં અને આ ઓલાદ ત્રણ શ્વાસ તીન શ્વાસ કે બરાબર થા વો તીન હજ યે માં ઓર રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ કે ને પૂછા કે યે દોનો વાલિદૈન મે સે પહેલા હક કિસકા હે કહા માં કા કા દૂસરા હક કિસકા હે કોનો હક છે બીજો એ કે માનો ત્રીજો હક કોનો છે કીધું માનો ચોથો હક કોનો કે છે બાપનો તીન ત્રણ બાપ માનો અરે મુસલમાનો તમે શુક્ર કરો કે ઇસ્લામ ની અંદર પૂજા કરવી હરામ છે નહીં તો તમને બધાને હુકમ હતો કે તમારા ઘરોની અંદર માની મૂર્તિ રાખો ને પૂજા કરો પણ મુસલમાન છીએ આપણે આપણે આ મૂર્તિઓની પૂજા હરામ છે આપણે આ માની મંજિલ છે યહાં તક અઈમાનો ફરમાન છે કે તમે નમાઝ પઢતા હો અને માને ખબર નથી કે નમાઝ પઢો છો અને માએ તમને બોલાવ્યો બેટા મારી પાસે આવો મને ભાઈ મને કઈ ખબર છે માને ખબર નથી કે તમે નમાઝ પઢો છો માએ એક ફેર અવાજ આપ્યો માએ બીજી ફેર અવાજ આપ્યો ત્રીજી ફેરે માએ અવાજ આપ્યો નમાઝ ખતમ કરો માને જાય ને તમે હવે સમજ્યા કે મારી ઇબાદત કરો અને મા બાપ ને ઇન્સાની મંઝિલ શું છે કે માએ ત્રણ ફેરે બોલાવ્યો મારી ઇબાદત માબૂદ કે છે મૂકી દે તું મા પાસે જાતો એ માને તમે અને આપણે ફિટકાર છે આપણો બાપ સાસુ ને સસરે તો વાત જ નથી એ તો કચરા છે એ તો વાક્ય રબીશ બીન છે જે મને કે છે ત્યાં એ તો કોઈ અહેમિયત જ નથી મને યાદ છે હું તમને ગામનું નામ નહીં આપો આ મારો પોતાનો છો હું ત્યાંથી પસાર થતો હતો મગરીબ પછી ત્યાંના જે રેઝિડન્ટ આલિમ હતા ત્યાં એ લોકોનો 10 મિનિટનો એ લોકોનો મસાલ હતો હું પહોંચી ગયો તો મને ત્યાં વાળાએ કીધું કે ભાઈ તમે અહીંયા આવ્યા છો આટલા દૂરથી આવ્યા છો તો 10-15 મિનિટ અમને જોઈએ તો તમે અમને કંઈક એક બે બોલ સંભળાવો તો મને મેં આ હદીસ કે ઇમામ અલી ની કીધી ઇમામ અલી ની હદીસ કીધી હું બીજા દિવસે હું જાઉં છું ગામમાં તો એક સડક માંથી પાસ થાઉં છું ગલી માંથી પાસ થાઉં છું તો ત્યાંનો એક હબશી ગુલામ આવીને મને કહે છે કે મારો માલિક તમને બોલાવે છે તારો માલિક મને બોલાવે છે કે હા અહીંયા ગયો બુઝુર્ગ મને સલામ કરે છે અલેકુમ સલામ મેં કે ચા પીશો મેં તને હમણાં નાસ્તો કરીને આવ્યો છે કે ભાઈ તમે બેસો મેં તો શું છે કે અહીંયા બેસો મેં તને અહીંયા બેઠી કે અહીંયા બેસો અહીંયા બેસી ને અંદર ગયા અંદર ગઈ ને બે મિનિટ પછી પાછા આવ્યા મને કહે છે ભાઈ ગઈકાલે તમે તકરીર કરી હતી કીધું હા તમે વાલિદૈન ઉપર બોલ્યા મેં કીધું હા એ કે જો ભાઈ વાત એ છે કે તમે આ તકરીર બાદ મેં પૂછ્યું કે શું આના ઇમામ અને મારા ઇમામ જુદા છે આ અલી શું જુદા છે આના અને મારા અલી જુદા છે જો એક જ અલી છે મારા બેના ઇમામ તો એ કે આજે 22 વર્ષ થયા મારા સસરા અને મારી સાસુ બેનો ઇન્તેકાલ થઈ ગયો છે હું આજ દિવસ સુધી કબ્રસ્તાનમાં નથી ગયો ફાતિહા પડવા કારણ કે મારું ને મારા સસરા અને સાસુનું બનતું જ નહોતું જિંદગીમાં હું એ લોકોના મૈયત સુધી નહોતો ગયો મને પણ આજે હું ઘરે આવ્યો ઘરે આવી હું રાત્રે ગઈકાલે રાતના ઘરે આવ્યો ઘરે આવીને બે રકાત નમાઝ પઢી મેં કુરાન પઢ્યું મેં સુરે યાસીન પડી આજે મારી વાઈફ ને કહું છું કે હું નમાઝ પઢીને કબ્રસ્તાન જાઉં છું એ કે શું છે એ કે હું આજે જાઉં છું ફાતિહા પડવા એ કે શું થઈ ગયું છે કારણ કે એ કબ્રસ્તાન માં ખાલી મારા મા બાપ ની તો ત્યાં ખબર નથી એ કે શું થઈ ગયું એ કે બસ ગઈકાલે કઈક થયું છે એ કે મને જિક્ર તો કરો એ કે પેલા મને કબ્રસ્તાન થઈને આવા દે એ કે આજે કબ્રસ્તાન ગયો મારા સસર અને સાસુ ની કબર ઉપર રોયો હું ત્યાં સુરે યાસીન પડી મેં અને પાછો આવ્યો જયારે મેં જિક્ર કર્યું તો મારી વાઈફ એ કહ્યું મને એક રિક્વેસ્ટ છે જે માણસે તમારા દિલમાં મારા મા બાપ ની મોહબ્બત બાકી છે એની મને
ખ્યાલત કરવી છે તો તમે ત્યાં બેઠા મે અંદર જઈને પડદો ખાઈલો મારી બાઈએ મારી મારી વાઈફે તમને જોઈ લીધા બસ ભાઈ ખુદા હાફિઝ તે મારા તમે મારા ઉપર ઉપકાર કર્યો છે આ એક બે બોલની અસર ક્યાંને ક્યાં પહોંચી જાય છે આ સસરા ને સાસુ ને આપને તિચકારે છે એ વાલિદિન માંથી છે બસ મારી આખરમાં છે શું કહે છે પછી કુરાન કુરાન કહે છે ઇરશાદ છે કુલ હવે જે આયત કુલ છે એ ખાલી આપના રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ યે કુરાનની અંદર જ્યાં તમે જોશો કોઈ પણ નબીનો ઝિકર થયો છે કાલા કાલા તમને કોઈ દેશને મને કાલા મુહમ્મદ તમને કે સકુલ યાની આપના રસૂલે જે પણ વહી જે આવી છે એ પોતે નથી કહ્યું એના પોતા વેન જ નથી એ બોલતા જ નથી જે વહી આવી બોલતા હતા વહી વગર મારો રસૂલ કોઈ કામ જ નતા કરતા યાની જે આયત છે કુલ એ આપના રસૂલને ફિટ થાય છે કે આ રસૂલને કહેવા મેં કુલ કે શું કે રબ્બ ઇરહમહુમા કમા રબ્બયાની સગીરા એ માલિક મારા કોની સાથે તું કોની સાથે કોને રહમ કર જેને મારા સાથે બચપનમાં મને પાલ્યો છે રસૂલ અકરમના વાલિદ તો પહેલેથી જ ગુજરી ગયા હતા વફા થઈ ગઈ હતી અને મા પણ આ દુનિયામાંથી ચાલી ગયા તો આ મારા રસૂલને જે કહેવામાં આવે છે રબ્બિરહમુમા કમા રબ્બયાની સગીરા કે મોહમ્મદ તું દુઆ માંગ કે માલિક તું જે મારા મને જે પાલ્યો છે એ લોકોને તું રહમ કેવી રીતે રહમ જેવી રીતે એને મારા બચપનમાં રહમ કર્યો છે તો મારા રસૂલને બચપનની અંદર કોને પાલ્યો હઝરત અબુ તાલિબ અલયહિસલામ અને ફાતિમા બિનતે અસદ Allah.